શેકેલા લોટની સુખડી બનાવવા માટે ઘઉંનો લોટ લઈશું, ઘી લઈશું અને ગોળ લઈશું. ગોળ આનાથી નાનો નાનો છીણી લેવાનો. ઘી ગરમ કરવા મૂકી દીધું છે. હવે ઘી ગરમ થઈ ગયું છે. હવે ઘીમાં આપણે લોટ નાખીશું અને હલાવીશું. થોડું થોડું નાખવાનું લોટ. ઘી અને લોટને મિક્સ કરવાનો. ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની. 7 મિનિટ જેવું આ લોટને શેકીશું. લોટ લાલ થાય ત્યાં સુધી આપણે શેકવાનું. હવે સરસ થઈ ગયું છે, લાલાશ પડતો થઈ ગયો છે લોટ. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગોળ નાખીશું. સરસ મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ ચાલુ રાખીએ તો સુખડી કડક બને, એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. હવે ગોળ પીગળી ગયો છે, સરસ થઈ ગયું છે. ગોળને આપણે નાનો નાનો મસ્ત સમારીએ તો ઝડપી ઓગળી જાય. સરસ થઈ ગઈ છે. હવે આપણે આને એક ડીશમાં કાઢી લઈશું. સુખડીને વાટકીની મદદથી દબાવી દઈશું. સરસ. હવે વાટકીની મદદથી સરસ થઈ ગઈ છે સુખડી. હવે ચપ્પાની મદદથી આપણે ચેસ પાડી દઈશું. ગરમ ગરમ છે ત્યાર સુધી સરસ પડશે, ઠંડી થાય એટલે ના પડે. જો કે સરસ પડે છે ચેસ. આ રીતના કરી દેવાનું. હવે આપણી સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.